હર વ્યક્તિ ઈચ્છતી હોય છે કે તેના હાડકાં ખૂબ જ મજબૂત થાય. જો તમે પણ ઈચ્છો છો તો વીકમાં 2 વાર આજની રેસીપી ટ્રાય કરજો. તમારા હાડકાં લોખંડ જેવા મજબૂત થશે, સાથે જ હિમોગ્લોબિન એટલું બધું ભરપૂર વધશે કે તમે લાલ ચટક થઈ જશો. તો રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે 1 કપ જેટલી આપણે પંચદાળ લેશું. પંચદાળ મતલબ 5 પ્રકારની અલગ અલગ દાળ, અને આ દાળનો રેશિયો એક જ સરખો રાખેલો છે અને બધી જ દાળ મિક્સ થતાં 1 કપ જેટલી છે. હવે આ પંચદાળમાં કઈ કઈ દાળ હોય એ હું તમને આગળ જરૂર બતાવીશ. તો ચલો આગળ. તો પહેલી દાળ છે ચણાની દાળ. આ દાળ પણ હર ઘરમાં અવેલેબલ હોય છે. સાથે જ બીજી દાળ છે મસૂરની દાળ. મસૂરની દાળ જો ના હોય તો કોઈ પણ પ્રોવિઝન સ્ટોરમાં મળી જશે, લઈને ઉપયોગ કરી શકો છો. ત્રીજી દાળ છે મગની ફોતરાવાળી દાળ, જેને મગભરડો કહેવાય. ચોથી દાળ છે તુવેર દાળ, જે હર ઘરમાં લગભગ અવેલેબલ હોય છે. અને પાંચમી દાળ છે અડદ દાળ. અને આ ફોતરાવાળી દાળ છે જે ખૂબ જ તાકાતવાળી હોય છે અને શિયાળામાં ખાવાથી તો અદ્ભુત શક્તિનો સંચાર થશે. તો આ રીતે કુલ 5 દાળનું મિક્સ 1 કપ જેટલું મેં લીધું છે અને 4 થી 5 વ્યક્તિને થઈ શકે તેટલી આજની વેરાયટી તૈયાર થશે. હવે આ દાળને આપણે 1 થી 2 કપ જેટલું પાણી ઉમેરી અને એકદમ સરસ રીતે સાફ કરી દઈશું. કારણ કે દાળ છે તે પોલિશ થયેલી હોય છે ને, તો એકદમ સફેદ પાણીના ફીણ થઈ જશે. હું તમને હમણાં આ રીતે બતાવીશ ને તો સમજાઈ જશે. મિત્રો, તમને લાગશે કે હું તો પંચદાળ બનાવું છું, પણ પંચદાળથી અલગ રીતે આજની રેસીપી શેર થશે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. તમને ઘણી નાની મોટી ટિપ્સ અને વેરાયટીને કઈ રીતે વધુ સ્વાદિષ્ટ અને હેલ્ધી બનાવી શકાય તે પણ સમજમાં આવશે. તો આ રીતે દાળ છે તેને આપણે વ્યવસ્થિત સાફ કરી લેવાની. આ પાણી છે તે હવે બહાર કાઢી લેશું, કારણ કે એકદમ ખરાબ પાણી થઈ ગયું છે. જુઓ તમે. તો પાણી કાઢ્યા બાદ હવે આપણે આ દાળને પલાળવાની છે. તો 1 કપ દાળ છે તો 4 કપ જેટલું હું હુંફાળું પાણી ઉમેરું છું. જો સમય હોય તો તમારે દાળને પલાળવાનો સમય આપવાનો, પણ સમય ના હોય તો તમે સીધી જ ડિરેક્ટલી બાફી શકો છો. પણ હું અહીંયા 4 કપ જેટલું પાણી ઉમેરી અને થોડી વાર પલળવા માટે છોડી દઉં છું. તો એકદમ ઓછા સમયમાં અને ઓછા ગેસના વપરાશથી દાળ બફાઈ જશે. ત્રીસેક મિનિટ જેવા ગરમ પાણીમાં દાળ પલળ્યા બાદ હવે બિલકુલ સમય નથી લાગવાનો દાળ બાફવા માટે. તો આ દાળને પાણી સાથે જ આપણે કુકરમાં ઉમેરી દઈશું, કારણ કે પાણીની અંદર દાળને ધોઈ લીધી છે. તો હવે આ પાણી કાઢવાની કોઈ જરૂર નથી. આ પાણી અને આ દાળ ઉમેર્યા બાદ હવે એક્સ્ટ્રા પાણી ઉમેરવાની જરૂર નથી. હવે કુકરને ગેસ ઉપર રાખીશું અને થોડું નમક ઉમેરીશું, જેટલું દાળમાં હોય તેટલું. એટલે મેં પોણી ચમચી જેટલું કે 1/3 ચમચી જેટલું અહીંયા નમક ઉમેરેલું છે. હવે આપણે આ રીતે સાઈડમાં ઘી અથવા તેલને લગાવી દઈશું. આ રીતે ઘી અને તેલ લગાવવાથી આપણું કુકરની અંદર રહેલું પાણી ઉભરાશે નહીં અને પરિણામે કુકર કે ગેસ ખરાબ થશે નહીં. હવે તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં આ રીતે આપણો દાળનું પાણી ઉકળશે તો ઉપરનો ભાગ છે તે સફેદ કલરનો ઉપર દેખાવા લાગશે. આ સફેદ કલરના ફીણ છે તેને કાઢી લેવાના. આ કાઢી લેવાથી પણ તમારું કુકરની અંદર રહેલી દાળ ઉભરાશે નહીં. અને બીજું એ કે આ જે સફેદ ફીણ છે તે હેલ્થમાં નુકસાન કરતા હોય છે, તો ખાસ કાઢવા જરૂરી છે. તો આ રીતે જેટલા પણ સફેદ ફીણ દેખાય છે ને તે આપણે કાઢી લેવા. જ્યારે દાળની અંદર પહેલો ઉફાણ આવશે ને ત્યારે આ રીતે સફેદ તમને બબલ્સ દેખાશે. તે બધા જ કાઢી લીધા બાદ હવે આપણે આ રીતે જોશું ને તો દાળની અંદર કોઈ પણ પ્રકારનું સફેદ ફીણ પણ નહીં દેખાય. અને હવે આપણી દાળ છે તેની અંદર પાણીના બબલ્સ થવાથી હવે આપણી દાળ ઉભરાશે જ નહીં, એ હું તમને ખાતરી આપું છું. કલર માટે થોડી હળદર ઉમેરી અને ઢક્કણ બંધ કરી દઉં છું અને લગભગ મીડિયમ ગેસની ફ્લેમ પર 4 થી 5 સીટી સુધી બાફીશું. કારણ કે આપણે વધારે બાફવાની છે ને તો 4 થી 5 સીટી તો કરવી જ જોશે. એ થાય ત્યાં સુધીમાં એક ગ્રેવી તૈયાર કરી દઈશું. તો ગ્રેવી માટે એક મિક્સર જારની અંદર 2 નંગ જેટલા દેશી ટમેટાં, જે થોડા ખાટા હોય છે, પાણીવાળા હોય છે અને ખાસ શિયાળામાં અવેલેબલ હોય છે, તો મેં ઉપયોગમાં લીધા છે. ઉપરથી દાંડીનો ભાગ હટાવી દીધો છે. અને તે જ રીતે મીડિયમ તીખાસવાળા 4 નંગ મરચાં અને 2 થી 3 ઇંચ જેટલા આદુનો ટુકડો ઉમેરી દઉં છું. હવે અહીંયા પસંદ હોય તો 1 થી 2 નંગ જેટલા ડુંગળીના ટુકડા પણ ઉમેરી શકાય. મેં ઉમેર્યા છે. તમને પસંદ ના હોય તો સ્કીપ કરી શકો છો. આ રીતે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. સાઈડ પર રાખી દઈશું. હું તમને બતાવી દઉં છું ગાઈઝ કે જો અત્યારે આ સીટી થઈ રહી છે. જો
સીટી થાય છે છતાં કુકરની અંદર રહેલું પાણી ઉભરાઈને બહાર નથી આવતું. પરિણામે ઢક્કણ પણ ખરાબ નહીં થાય, ગેસ પણ ખરાબ નહીં થાય. જો હું ફરીથી તમને બીજી સીટી થાય ને ત્યાં સુધી બતાવું છું. જો આ રીતે 2 સીટી થઈ ગઈ છે. હવે પાછળની 3 સીટી થાય ત્યાં સુધીમાં આગળ એક તડકો તૈયાર કરી લઈએ. તો જેમના માટે 2 ચમચી જેટલું તેલને એકદમ મીડિયમ ગરમ કરીશું. એકદમ ઓછા તેલમાં આજની વેરાયટી તૈયાર કરીશું તો પણ ખૂબ જ ટેસ્ટી થશે. હવે હલકું તેલ ગરમ થાય તો આપણે તૈયાર કરેલી ગ્રેવી ઉમેરી અને થોડીવાર ચલાવી દઈશું. ગ્રેવી ઉમેર્યા બાદ હવે આપણે સૌથી હેલ્ધી લોહીનો ખજાનો કહી શકાય તેવી પાલક લગભગ 2 કપ જેટલી છે, ધોયેલી અને સમારેલી ઉમેરેલી છે. પાલક આમ તો જો કે ફેમિલી મેમ્બર્સ ખાવાનું પસંદ નથી કરતા હોતા, પણ જો ના કરતા હોય તો આ રીતે તમે ખવડાવી શકો છો. તેમની હેલ્થનું ધ્યાન પણ રાખી શકો છો અને વેરાયટી વધુ હેલ્ધી બનશે તો સ્વાસ્થ્ય પણ સારું રાખી શકશો. તો આ રીતે 2 કપ જેટલી પાલક ઉમેરી મિક્સ કરી દીધી છે. પાલક જેમ જેમ મિક્સ થશે તેમ પાણી છોડવા લાગશે. હવે આપણે અહીંયા ગ્રેવી માટે નમક ઉમેરીશું. દાળમાં નમક ઉમેર્યું છે ને તો અત્યારે વધારે ઉમેરવાની જરૂર નથી. ચપટીક જેટલી હળદર અને 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર માત્ર કલર માટે, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી મિક્સ કરી દઈશું. મિત્રો આ રીતે વેરાયટી તૈયાર કરજો, ટેસ્ટ પણ સારો આવશે અને હેલ્થ પણ સચવાઈ જશે. જોકે વીકમાં 2 વાર આવી વેરાયટી શિયાળા દરમિયાન ખાવી જ જોઈએ. આ રીતે વેરાયટી જો શિયાળા દરમિયાન ખાવામાં આવે તો પૂરા વર્ષ દરમિયાન ક્યારેય પણ લોહીના ટકા ઓછા નથી થતા કે નબળાઈનો અનુભવ બિલકુલ નથી થતો. હાડકાં તો લોખંડ જેવા મજબૂત થઈ જાય છે. હવે આપણે આ રીતે લીલું લસણ 2-3 ચમચી જેટલું સમારેલું ઉમેરશું. તમે ના પસંદ હોય તો સ્કીપ કરી શકો છો. અને લીલું લસણ ના હોય તો જ્યારે આપણે ગ્રેવી બનાવીને ત્યારે ટમેટાં, મરચાં, ડુંગળીની સાથે લસણની કળી પણ ગ્રેવીમાં ઉમેરી અને ગ્રેવી તૈયાર કરવી તો પણ એકદમ સરસ ટેસ્ટ આવશે. હવે આ રીતે મિક્સ કરી દઈશું અને ઉપર તેલ દેખાવા લાગે ત્યાં સુધી ઢાંકીને કૂક કરશું. તો 5 સીટી પછી તમે જોઈ શકો છો કુકરનું ઢાંકણ એકદમ ક્લીન છે, બિલકુલ ખરાબ નથી થયું. જો મેં તમને આગળ પ્રોસેસ બતાવીને તે મુજબ કરશો તો કુકર ક્યારેય ખરાબ નહીં થાય. અને દાળ પણ જેવી આપણે જોઈએ તેવી જ બફાણી છે, આટલી પરફેક્ટ જોઈએ. દાણો પણ દેખાવો જોઈએ અને દાણો કાચો પણ ના રહેવો જોઈએ, તે રીતે દાળ બાફવાની હતી તો પરફેક્ટ બફાઈ ગઈ છે. હવે આપણી ગ્રેવી ઉપર પણ તેલ દેખાવા લાગ્યું છે તો એકવાર ચમચો ચલાવી આ દાળને આપણે ઉમેરી દઈશું. મિત્રો તમે જો આ દાળને થોડી ઘટ તૈયાર કરવા માંગતા હોય તો પાણી ઉમેરવાની જરૂર નથી, પણ થોડી પાતળી બનાવવી હોય તો હું અહીંયા 1 કપ જેટલું પાણી કુકરમાં ઉમેરી અને તે કુકરમાંથી આ રીતે ચલાવી અને દાળમાં ઉમેરી દઉં છું, જેથી એકદમ જે દાળ તડકા છે અથવા દાળ ફ્રાય છે તેવી ટેક્સચરમાં આપણી દાળ તૈયાર થશે. જો કે તમે થોડી ઘટ રાખશો તો તમને રોટલા સાથે, ભાખરી, પૂરી કે પરોઠા રોટલી સાથે પણ ખૂબ મજા આવશે. પણ આજની આ દાળ છે તે રાઈસ સાથે અદ્ભુત ટેસ્ટ આપશે. તો એકવાર આ રીતે દાળ બનાવી રાઈસ સાથે સર્વ કરજો. મેં રાઈસ સાથે ખાઈ શકાય ને તેવું ટેક્સચર આપવા થોડું પાણી ઉમેર્યું હતું. હવે મિક્સ કરી દઈશું અને પછી થોડું ઉપર તેલ દેખાવા લાગે અને દાળ ઉકળી જાય ત્યાં સુધી ઢાંકીને કૂક કરશું. એ થોડી ઉકળે છે ત્યાં સુધીમાં એક તડકો લગાવી દઈશું. હવે આપણે જે તડકો લગાવીએ છીએ ને તે ઓપ્શનલ છે, સ્કીપ કરવો હોય તો કરી શકો છો. 1 ચમચી જેટલું ઘી હલકું ગરમ કરી થોડા સૂકા લાલ મરચાં, અડધી નાની ચમચી જેટલું રાઈ, જીરું અને હિંગ ઉમેરી દઈશું. અને સાથે થોડા તમે સૂકા લીમડાના પાન પણ ઉમેરી શકો છો. તડકામાં પસંદ હોય તેવા ખડા મસાલા ઉમેરી શકાય અને તડકો સ્કીપ પણ કરી શકાય. આ તડકો છે તેને આપણે હવે ગરમા ગરમ ઉકળેલી દાળમાં ઉમેરવાનો છે. પણ દાળનો કલર ચટાકેદાર આવે તે માટે તડકામાં કાશ્મીરી લાલ મરચું 1 નાની ચમચી જેટલું ઉમેરી આ તડકામાં આપણે મરચાં પાવડર ઉમેર્યા બાદ ચલાવી અને તડકો આપણે દાળમાં ઉમેરશું, જેથી કલર અને ટેસ્ટ એકદમ સરસ આવશે. જો કે તમે વધારે હેલ્થ કોન્શિયસ હોય તો આ તડકો તમારે સ્કીપ કરવો હું તમને રિકમેન્ડેડ કરું છું, બટ ક્યારેક ઇટ્સ ઓકે, તમે યુઝ કરી શકો છો. આ રીતે આપણે તડકો ઉમેર્યા બાદ દાળને મિક્સ કરી અને પછી ગેસની ફ્લેમ બંધ કરી અને આ ગરમા ગરમ દાળને તમે સર્વ કરજો. તમને અડદની દાળ જો પસંદ હોય તો એકવાર આ કરશો તો અડદની દાળને પણ ભૂલી જશો. દાળ તડકા છે, દાળ ફ્રાય છે, આ બધા જ ને ટક્કર મારે તેવી આજની આપણી પાલક પંચરત્ન દાળ તૈયાર થઈ છે. મને તો આ નામ પસંદ છે. તમને શું લાગે છે આ દાળનું નામ શું આપવું જોઈએ? મને કોમેન્ટમાં ફીડબેક જરૂર બતાવજો. ફરી મળીશું એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.